तो आज देशभर में दशहरा पर्व की उजवणी करवामां आवी छे। तेवामां आ उजवणी में भाग लेवा माटे पण प्रधानमंत्री मोदी पहोंच्या छे रामलीला मैदान में, ज्यां विजयादशमी महोत्सव नुं आयोजन छे अने रामलीला भजवाई रही छे, ज्यां निहाळवा माटे प्रधानमंत्री मोदी पहोंच्या छे, जेमनुं स्वागत करवामां आव्युं छे, तेमने मोमेंटो आपीने तेमनुं આગતા સ્વાગતા થઈ રહી છે અને હાલ રામલીલા નિહાળી રહ્યા છે। બોલો સિયાપતિ રામચંદ્ર કી જય। ઇસ દુશાલા કો દેખીએ ઓર જિસકે કંધે પર ડાલી જા રહી હૈ ઉનકો નિહારીએ। દુશાલા મેં સ્વયં શ્રી રામ કા ચિત્ર અંકિત હૈ। હાથ ઉઠાકર તાલી બજાઈએ। યે સોચ હોતી હૈ સાંસદ કી ઓર જો પહેન રહે હૈ વો સ્વયં રામ કે સમાન ઇસ धरा पर अन्याय का नाश करते हैं और सत्य की विजय करने के लिए हम सबका गौरव बढ़ाते हैं। विशेष अनुरोध श्री प्रवेश जी से कि पगड़ी बांधकर हमारे प्रधानमंत्री महोदय का स्वागत अभिनंदन करें। और अब अभिनंदन करने के लिए, स्वागत करने के लिए हम आमंत्रित करेंगे और अब तालियां रुकनी नहीं चाहिए, जिन्होंने इस पूरी रामलीला का रूप सजाया। हमारे मुख्य संरक्षक द्वारका श्री रामलीला सोसाइटी श्री राजेश गहलोत जी से विनम्र अनुरोध, जो पूर्व विधायक भी रहे और आज पूरी द्वारका में आपका नाम गूंजता है, श्री राजेश गहलोत जी से अनुरोध कि वे हनुमान जी की गदा और आप नाम लीजिए। बोलो पवन सुत हनुमान की जय। हनुमान जी की गदा एवं शॉल भेंट करें। अब विशेष अनुरोध उनसे जिनके शब्दों को मैं यहां मंच से बोलती हूं, यहाँ गीतकार गाते हैं और जो पूरी इस लीला का स्वरूप रचते हैं, अर्थात हम सब के डायरेक्टर महोदय श्री राजीव सोलंकी जी से विनम्र अनुरोध कि प्रधानमंत्री जी को शॉल एवं गणेश जी की प्रतिमा, गणेश लक्ष्मी जी की प्रतिमा भेंट कर उनका स्वागत करें, अभिनंदन करें। विशेष अनुरोध श्री सुखबीर शौकीन जी संरक्षक महोदय द्वारका श्री रामलीला सोसाइटी से कि हमारे प्रधानमंत्री जी को शॉल एवं हनुमान जी की गदा एवं गिफ्ट भेंट कर पुनः पुनः स्वागत करें। और आपके हाथ की तालियां रुकने नहीं चाहिए। और अब माननीय प्रधानमंत्री जी से विशेष अनुरोध कि मंच पर वे तिलक करें उनका, जिनके लिए आज विजयदशमी का यह त्योहार मनाया जाता है। यस आई थॉट समवन सेड ओके। हमारा विशेष अनुरोध श्री नागेंद्र सोलंकी जी से संरक्षक द्वारका श्री रामलीला सोसाइटी कि प्रधानमंत्री जी को शॉल एवं राम दरबार भेंट कर उनका स्वागत करें। आप सब तालियां बजाते रहिए मन से। अगर अमरेली बात करिए तो अमरेली में जूना जांजरिया में शिक्षक आपघात ने लेने आक्रोश जोवा मळ्यो छे। बगसरा दलित समाज अग्रणीओ मामलतदार ने आवेदन आप्यो छे। शिक्षक ने मरवा माटे मजबूर करनार ने झड़पवा माटे रजूआत करवामां आवी छे। आरोपी ने आवतीकाले 2 वाग्या सुधीमां पकड़वा उग्र रजूआत करवामां आवी छे। बाकीना आरोपी नहीं झड़पाय तो दलित समाज रेली योजशे। ખાતરી આપી છે કે જેમ બને એમ જલ્દીથી આરોપીઓને પકડશે, પણ દલિત સમાજના આગેવાનોએ એવી નેમ લીધી છે કે કાલે 2 વાગ્યા સુધીમાં જો આરોપીઓને પકડવામાં નહીં આવે તો સમગ્ર જિલ્લાના દલિતો એક થઈ એકજૂટ થઈ અને આંબેડકરના છેક સુધી પોલીસ સ્ટેશન સુધી રેલીનું આયોજન કરશે અને જ્યાં સુધી આરોપીને પકડવામાં નહીં આવે ત્યાં સુધી પોલીસ સ્ટેશનથી જશે નહીં। अनुदानित कॉलेज ना अध्यापकों ने पगार वधारानो लाभ नहीं मळे। अध्यापकों द्वारा 30% पगार वधारो आपवा माटे रजूआत करवामां आवी छे। पगार मां 30% वधारो तथा सड़ंग नौकरी संदर्भे रजूआत करवामां आवी। उच्च अने टेक्निकल शिक्षण मंत्री ऋषिकेश पटेल ने रजूआत करवामां आवी छे, त्यारे मुख्यमंत्री भूपेन्द्र पटेल ने पण रजूआत करवामां आवशे। अनुदानित कॉलेज ना सहायक अध्यापकों ना गांधीनगर मां सहायक अध्यापकों फिक्स पगार में 30% वधारो तथा सड़ंग नौकरी अंगे रजूआत करवामां आवी छे।
તાજેતરમાં જ્યારે રાજ્ય સરકાર દ્વારા તમામ ફિક્સ પગારના જે કર્મચારીઓ છે એમના પગારમાં 30% જેટલો પગાર વધારાનો જાહેરાત કરી છે, જે ખૂબ જ પ્રશંસની બાબત છે. પરંતુ આજે પગાર વધારાની જાહેરાત થઈ છે તેમાંથી અનુદાનિત કોલેજના જે અધ્યાપક સહાયકો છે તેમને વંચિત રાખવામાં આવ્યા છે. દર વખતની જેમ જ્યારે જ્યારે પણ ફિક્સ પગારના જે કંઈક કર્મચારીઓ છે એમને જે કંઈ પણ લાભ આપવાની જાહેરાત થાય છે ત્યારે તેમાંથી અધ્યાપક સહાયકોની દર વખતે બાદ બાકી હોય છે. આજે અસત્ય પર સત્યના વિજયના પર્વની ઉજવણી થઈ રહી છે. દેશભરમાં દશેરાના પર્વની ધામધૂમ પૂર્વક ઉજવણી થઈ રહી છે ત્યારે ઠેર ઠેર રાવણ દહનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. દેશભરમાં શસ્ત્ર પૂજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને દશેરાના દિવસે ફાફડા અને જલેબી ખાવાની પ્રથા છે ત્યારે દશેરાનો દિવસ વાહન ખરીદી માટે પણ શુભ માનવામાં આવે છે. મયુર સરવૈયા અત્યારે લાઈવ જોડાયેલા છે. મયુર, આજે દશેરાનો દિવસ ઉજવાઈ રહ્યો છે, આ પર્વ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે અને રાજકોટમાં શસ્ત્ર પૂજનની પણ વિધિ કરવામાં આવી રહી છે, શું છે માહિતી? બિલકુલ કિન્નરી, રાજકોટમાં પણ આજે વિજયાદશમીનો પર્વ છે ત્યારે વિજયાદશમીના પર્વની જે છે તે ઉજવણી અત્યારે કરવામાં આવી રહી છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે રઘુવંશી સમાજ દ્વારા વિજયાદશમીના પર્વ પર, પાવન પર્વ પર જે શસ્ત્ર પૂજન જે છે તેમનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિતના નેતાઓ પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે અલગ અલગ શસ્ત્રો જે છે તે રાખીને અત્યારે બ્રાહ્મણ દ્વારા આ શસ્ત્રોનું પૂજન જે છે તે કરાવવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે રાજકોટની અંદર અને સૌરાષ્ટ્રની અંદર વિજયાદશમીમાં અલગ અલગ મુહૂર્તની અંદર જે છે તે અત્યારે શસ્ત્ર પૂજન જે છે તે કરવામાં આવતું હોય છે. ત્યારે રાજકોટની અંદર વાત કરીએ તો રઘુવંશી સમાજ દ્વારા પણ શસ્ત્ર પૂજન જે છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે જે પોલીસ હેડક્વાર્ટર છે ત્યાં પણ શસ્ત્ર પૂજન છે તે કરવામાં આવ્યું છે. અલગ અલગ સમાજ દ્વારા શસ્ત્ર પૂજન જે છે તે કરવામાં આવતું હોય છે ત્યારે રઘુવંશી સમાજ દ્વારા અત્યારે અહીંયા શસ્ત્ર પૂજન જે છે તે કરવામાં આવ્યું છે. તેમને લઈને આજે રઘુવંશી સમાજ જે છે તેમના દ્વારા શસ્ત્ર પૂજન જે છે તેમનું આયોજન અત્યારે કરવામાં આવી રહ્યું છે. કિન્નરી, ધન્યવાદ મયુર આ માહિતી માટે. અમદાવાદમાં 23 ઓક્ટોબરથી 3 નવેમ્બર દરમિયાન શહેરના વસ્ત્રાપુર ખાતે આદિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવ દરમિયાન આદિવાસી સંસ્કૃતિ અને તેમને લગતા તમામ પહેરવેશ, ઉપયોગમાં લેવામાં આવતું વસ્તુઓના વેચાણ માટે તેનું આયોજન કરવામાં આવે છે. તેથી આદિવાસીઓને આવક થાય, આ સાથે જ તેમની સંસ્કૃતિનો પ્રચાર થાય અને તેમની સંસ્કૃતિને અન્ય લોકો જાણે તેના માટે આ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ મહોત્સવ રાષ્ટ્રીય સ્તરે 10 દિવસ ચાલશે. जनजातीय मामलों के माननीय मंत्री श्री अर्जुन मुंडा आपको सम्मानपूर्वक आदि महोत्सव के भव्य उद्घाटन के लिए आमंत्रित करते हैं, जो एक असाधारण उत्सव है जो आदिवासी उद्यमिता, कलात्मकता, संस्कृति, भोजन की कला और वाणिज्य के संगम को दर्शाता है. ये भव्य कार्यक्रम बुधवार 25 अक्टूबर 2023 को शाम 6 बजे अहमदाबाद के वस्त्रपुर के केंद्र में खूबसूरत अहमदाबाद हाट में शुरू होगा. સુરત શહેર પોલીસની અનોખી પહેલ સામે આવી છે. રાંદેર પોલીસનું ઓપરેશન રાજવીર સફળ રહ્યું છે. જન્મથી બધીર 4 વર્ષનો બાળક સાંભળતો થયો છે. ગરીબ પશુપાલક પરિવારનો આ દીકરો છે રાજવીર. રાંદેર પોલીસના પ્રયાસથી વિના મૂલ્યે તેની સારવાર થઈ છે. ડીસીપી ક્રાઇમ રૂપલ સોલંકીએ નજર રાખી હતી. સુરત શહેર પોલીસની અનોખી પહેલ સામે આવી છે. તે દિવસે રાંદેર પોલીસની આખી ટીમ આવેલી, ત્યાં ઊભા હતા. ઓપરેશન થઈ ગયું પછી એનો જે ખર્ચ હતો એમ ધીરે ધીરે જે એના રિપોર્ટ કરાવતો હતો, જે ગમે તે હું દવા લાવતો હતો, 5-25 રૂપિયા થતા તો બી એ બધું બિલ એ લોકો આપી દેતા હતા મને. પછી છેલ્લે ઓપરેશન પતી ગયું, એના કંઈક 75,000 રૂપિયા બિલ થયું હતું. એ 75,000 રાંદેર પોલીસ ચોકીએ આપ્યું હતું. એવી રીતના મદદ કરી.